વેલકમ ટુ ન્યૂ ફેશન જયપુરી. આજે તમારા માટે 3 પીસ મલ કોટનમાં નવું આર્ટિકલ લઈને આવ્યા છે. નેકની વાત કરું તો વી નેક રહેવાનું છે, એમાં પ્રોપર ફિનિશિંગ વાળું વર્ક રહેવાનું છે. સ્લીવની વાત કરું તો તેમાં ચિકનની બોર્ડર આપેલી છે. સ્ટ્રેટ કટ કુર્તી છે જેમાં નીચે બી બોર્ડર આપેલી છે વર્કની. પેન્ટની વાત કરું તો એન્કલ લેન્થ પેન્ટ રહેવાનું છે, પેન્ટમાં પણ ચિકનની બોર્ડર આપી છે. દુપટ્ટાની વાત કરું તો મલ કોટનનો દુપટ્ટો રહેવાનો છે જેમાં પ્રોપર એમ્બ્રોઇડરીનું વર્ક કરેલું છે. આમાં 3 કલર છે, એક મેં વેર કર્યો એ અને બીજા 2. ફર્સ્ટ છે મસ્ટર્ડ યલો કલર અને સેકન્ડ છે પેરોટ કલર. ત્રણેય નવા જ કલર છે. સાઇઝની વાત કરું તો 38 થી 46 સુધીની સાઇઝ રહેવાની છે. તમે આનો ઓર્ડર આપવા માટે ડીએમ બી કરી શકો છો, અધરવાઇઝ વિડીયો કોલ દ્વારા બી શોપિંગ કરી શકો છો. અમદાવાદમાં રહેતા હોય તો મારી શોપ પર વિઝિટ અવશ્ય કરો. થેન્ક યુ.